આપ સૌના મંગલમય જીવનની શુભકામના. ઋષિચિંતન ચેનલમાં આપ સૌનો હાર્દિક સ્વાગત છે. આવો ગાયત્રી મહામંત્ર સાથે સાથે. ઓમ ભૂર્ભુવા સ્વાહ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. યુવા ક્રાંતિપથ. લેખક ડૉક્ટર પ્રણવ પંડ્યાજી. અધ્યાય 28મો. સંસ્કૃતિ સંવેદનાને યુવતીઓ જનવ્યાપી બનાવે. યુવા નારી જો સંસ્કૃતિ સંરક્ષણ કરે તો સાંસ્કૃતિક પરિદૃશ્યમાં સુખદ પરિવર્તન સુનિશ્ચિત છે. આમ તો પણ સંસ્કૃતિનો નારી સાથે ગાઢ સંબંધ છે. યુવતીઓ સાથે આ પ્રગાઢતા વધુ સઘન થઈ જાય છે. યુવા નારીના સંસ્કાર, શીલ અને લજ્જાથી કોઈ પણ દેશની સાંસ્કૃતિક પવિત્રતા વધે છે. પરંતુ જો તેનાથી ઉલટું થવા લાગે તો યુવા નારીનું શીલ ઉઘાડું બનવા લાગે છે. લજ્જા વસન ઉતરવા લાગે અને લૂંટાવા લાગે તો સાંસ્કૃતિક પ્રદૂષણ વધે છે. આજનું સાંસ્કૃતિક સત્ય આ જ છે કે આ જ કારણોની કેટલીય જાતની તપાસ થતી રહે છે. આ બાબતમાં અનેક સભા ગોષ્ઠીઓ થાય છે. માસિકો, સામાયિકો પણ સારું એવું પ્રકાશિત કરે છે. આ પ્રયાસોમાં સામાજિક, આર્થિક અનેક પાસા ઉજાગર થયા છે. પણ મૂળ એ વાત ચિંતનીય છે કે તેના પર ઓછા લોકોએ ચિંતન કરી શકે છે. આ ચિંતનનો નિષ્કર્ષ એ જ છે કે યુવા નારીએ પોતે જ આ સ્થિતિને સુધારવા આગળ આવવું પડશે. તેણે પોતે જ આગળ વધીને એ ઘોષણા કરવી પડશે કે તેનું શીલ અને સંસ્કાર વહેંચાવું નથી. પછી જાહેરાત આપનાર તેની ગમે તેટલી ઊંચી બોલી કેમ ન બોલે. આ રીતે તેણે પોતાનામાં એવા સાહસનો સંચાર કરવો પડશે કે તેનાથી કોઈ દુષ્ટ દુરાચારી તેની લાજ લૂંટવાની હિંમત ન કરી શકે. મૂળ ઉત્તરાંચલની યુવતી પ્રતિભા નૈથાનીએ આ મોટા કાર્ય સાથે જાતે જ પહેરાઈને સંકલ્પ લીધો છે કે પ્રતિભાનો નિવાસ જરૂર ઉત્તરાંચલ છે, પરંતુ તેનું કાર્યક્ષેત્ર સમગ્ર ભારત દેશ છે. મુંબઈની સેન્ટ ઝેવિયર્સ કોલેજમાં રાજનીતિશાસ્ત્રની પ્રોફેસર પ્રતિભા નૈથાની દ્વારા ટીવી ચેનલોમાં પીરસવામાં આવી રહેલી અશ્લીલતા અટકાવવા માટે જાહેર હિતની અરજી દાખલ કર્યા પછી તેના સાંસ્કૃતિક કાર્યો લોકોએ ઓળખ્યા છે. ઉત્તરાંચલની પ્રતિભાશાળી યુવતી પ્રતિભા નૈથાનીનો સાંસ્કૃતિક પરિચય વ્યાપક છે. અત્યારે તે નંદાદેવી જૈવ ઉદ્યાનમાં આદિજાતિના લોકોને પારંપરિક હક વિષય પર સંશોધન કાર્ય કરી રહી છે. તેણે હિન્દુસ્તાની સંગીતમાં સંગીત વિશારદનું શિક્ષણ મેળવ્યું છે. પ્રતિભા રાજસ્થાની લોકગીત ગાયકમાં પણ સિદ્ધસ્ત કલાકાર છે તથા ગુંગર ડાન્સ અકાદમીની મુખ્ય ગાયિકા પણ છે. આ અકાદમી લુપ્ત થઈ રહેતા રાજવારી ઘુમર નૃત્યના પુનરાથનમાં લાગેલી છે. અકાદમીના સભ્ય હોવાને નાતે પ્રતિભાએ અમેરિકા, મોરિશિયસ, મોસ્કો, વેલેન્ઝુએલા, નાઇજેરિયા, ત્રિનિદાદ ટોબેગોમાં પોતાની સાંસ્કૃતિક પ્રતિભાનો પ્રકાશ રેલાવ્યો છે. ટીવી ચેનલો પર પીરસવામાં આવી રહેલ અશ્લીલતા વિરુદ્ધ પ્રતિભાએ જબરદસ્ત સંઘર્ષ કરવાનું નક્કી કર્યું છે. આ બાબતમાં મુંબઈ હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી દાખલ કરનાર પ્રતિભાનું કહેવું છે કે દેશમાં અશ્લીલતા અટકાવવાના અનેક કાયદા હોવા છતાં પણ આ બધું અમે શા માટે અને કેવી રીતે થઈ રહ્યું છે એ ખબર નથી. પણ
એટલું તો સાચું છે કે દરેક જણ જાણે છે કે ટીવી ચેનલો પર બેધડક અશ્લીલતા પીરસવામાં આવી રહી છે. અશ્લીલતાનું આ પ્રદર્શન બાળકો માટે કેટલું ઘાતક હોઈ શકે છે એ બ્રિટન અને અમેરિકામાં થયેલા મોજણીથી સાબિત થઈ ચૂક્યું છે. આ મોજણી અનુસાર સાંસ્કૃતિક પ્રદૂષણ ફેલાવનાર અને કાર્યક્રમોમાં બાળકોના દિલ દિમાગ પર ખરાબ અસર પડે છે. દુનિયાભરના જનસંચાર માધ્યમો આજે જ્યાં આવા કાર્યક્રમો રોકવા માટે પ્રયત્નશીલ છે, ત્યાં આપણે ભારતવાસી હાથ જોડીને બેસી રહ્યા છીએ એ કોઈ પણ રીતે યોગ્ય નથી. સાંસ્કૃતિક રક્ષણમાં રત પ્રતિભાનું કહેવું છે કે શરૂઆતમાં આ લડાઈમાં હું એકલી હતી, પરંતુ આજે આ અધ્યયનમાં મને 25 સંગઠનોનો સહયોગ મળી રહ્યો છે. આ તમામ સંગઠન અને તેમાં કાર્યરત યુવતીઓ અશ્લીલતા વિરુદ્ધ લડાઈમાં મારી સાથે ઊભા છે. પ્રતિભા દેહરાદૂનની સ્વૈચ્છિક સંસ્થા જનાધાર સાથે પણ જોડાયેલી છે. આ ઉપરાંત નંદાદેવી બાયો સ્ફિયર રિઝર્વમાં ભોટિયા આદિવાસીના હક અપાવવા માટે પણ સંઘર્ષરત છે. પ્રતિભા મુંબઈ આવેલી સંસ્થા ડેવલપમેન્ટની નિર્દેશક છે તથા ગરીબ બાળકોને સસ્તી પ્લાસ્ટિક સર્જરી ઉપલબ્ધ કરાવનાર સ્વૈચ્છિક સંસ્થાઓ સાથે જોડાયેલી છે. સંસ્થાઓ અને સંગઠન ગમે તે કેમ ન હોય, પણ પ્રતિભાનો મકસદ પોતાની સાંસ્કૃતિક સંવેદનાને જનવ્યાપી બનાવવાનો છે અને દેશની સાંસ્કૃતિક ધરોહરને બચાવવાનો પ્રયાસ કરવાનો છે. શહેરમાં સંસ્કૃતિ રક્ષણનું કામ કરી રહેલ પ્રતિભાની જેમ ગ્રામીણ યુવતીઓએ પણ એના માટે સાહસભર્યા કદમ ઉઠાવ્યા છે. આ મહિલાઓએ પોતાના કાર્ય માટે અખબારને માધ્યમ બનાવ્યું છે. ગ્રામીણ યુવતીઓ અને મહિલાઓ દ્વારા ચલાવવામાં આવી રહેલ આ ન્યૂઝ લેટર્સનું મુખ્ય લક્ષ્ય નવસાક્ષરોની ભણવામાં રુચિ જાળવી રાખવાનું, જાગૃતતા લાવવાનું, દેશ અને ક્ષેત્રની સંસ્કૃતિનું રક્ષણ અને પ્રસાર કરવાનું અને મહિલાઓના અવાજને બહાર લાવવાનું છે. આ વાત 1992ની છે. તેના પૃષ્ઠભૂમિ મહિલા સમાખ્યાએ તૈયાર કરી અને ગામની મહિલાઓને આ કાર્યની જવાબદારી સોંપી. શરૂઆતમાં ગ્રામીણ મહિલાઓ ખૂબ સંકોચાતી અને અચકાતી હતી કે તેઓ આ કામ કેવી રીતે કરી શકશે, પરંતુ સૌથી પહેલાં ચિત્રકૂટની મહિલાઓએ હિંમત ભેગી કરી અને તેણે પોતાનું છાપું મહિલા ડાકિયા કાઢ્યું. થોડીક ડગુમગુ સ્થિતિ પછી તેની લોકપ્રિયતા એટલી વધી ગઈ કે આ પત્રિકારિતાને ચમેલી દેવી પુરસ્કાર મળ્યો. ત્યાર પછી 12 જિલ્લાઓની મહિલાઓએ ન્યૂઝ લેટર્સ કાઢ્યા. ચિત્રકૂટની મહિલા ડાકિયા વારાણસીથી પૂર્વઈ, સીતાપુરથી ડેહરિયા, પ્રતાપગઢથી મિનસાર અને અરૈયાથી મિત્રા, જોનપુરથી ગુનાગર, અલ્હાબાદથી ગોયા, ગોરખપુરથી સખી સગુન અને સહારનપુરથી હિંડોલા, મઉથી અંજોરિયા, મુજપુરથી સાધન અને મથુરાથી માયલી નામની આ ન્યૂઝ લેટર્સ ગામડાઓમાં વાંચવાની પ્રવૃત્તિ વધારી રહ્યા છે. મહિલા સમાખ્યા સાથે જોડાયેલ ગામની યુવતીઓ દ્વારા કાઢવામાં આવતા આ અખબારની ખાસ વાત એ છે તેની સામગ્રીથી માંડીને સાજ સજાવટ સુધીના પ્રત્યેક ચરણમાં નારી જ ભાગીદાર બને છે. કેટલાક સ્થાનોમાં તેનું વિતરણ પણ મહિલાઓના હાથમાં છે. તેમાં છપાતા વિષયવસ્તુ પર ધ્યાન આપીએ. પંચાયતની ચૂંટણીઓમાં ભાગીદારી, ન્યૂનતમ મજૂરી, સરકારી શાળાઓમાં ફી, દહેજ ઉન્મૂલન, ભૂગર્ભ જળની સમસ્યા, નશાખોરીનું નુકસાન, છોકરા છોકરીમાં ભેદભાવ, લિંગ પરીક્ષણ વગેરે સાથે દેશ અને ક્ષેત્રની સંસ્કૃતિના સંરક્ષણ સાથે
જોડાયેલા મુદ્દા આમાં પ્રકાશિત થાય છે. તેના આલેખો, ટિપ્પણીઓની ભાષા એટલી સરળ અને ક્ષેત્રીય હોય છે કે તે સમજાવવાનું અને આત્મસાત કરવાનું બહુ સરળ હોય છે. ગુનાગર ટીમના સભ્યો મંજુ, સુમન, વ્રજબા અને સુષ્માને ગામડાઓના લોકો તેને ગુનાગર દીદી કહીને બોલાવે છે. એમનું કહેવું છે કે અમે લોકો વિશે પસંદ કરતી વખતે સાંસ્કૃતિક, સામાજિક અને સામાયિક પાસામાં ધ્યાનમાં રાખીએ છીએ. ગુનાગર ટીમ સાથે જોડાયેલ નારીઓ હજી હમણાં જ દહેજ વિરોધી ભારે સંઘર્ષ કર્યો હતો. તેનાથી તેને વ્યાપક પ્રશંસા પણ મળી. જેનું પ્રકાશન બનારસથી થાય છે તે પૂર્વઈ એ મહિલા ખેડૂતો માટે સારું એવું કામ કર્યું. આનાથી પ્રેરણા લેનાર નિર્મળાનું કહેવું છે કે પૂર્વઈ અમારી આંખ ખોલવાનું કામ કરે છે. આનાથી જ્ઞાન વધવાની સાથે અમારી વાત મૂકવાની તક મળે છે, નહીંતર અમારું કોણ સાંભળે. પોતાના આ કામ સાથે જોડાયેલી આ ગ્રામીણ યુવા નારીઓમાં અપૂર્વ સંતોષ ઉભરાયો છે. આત્મવિશ્વાસથી ભરેલી આમાંની કેટલીય યુવતીઓએ પોતાનું જીવન સંસ્કૃતિને સંકલ્પિત અને સમર્પિત કર્યું છે. યુવા નારીઓ ગામની હોય કે શહેરની, સાંસ્કૃતિક જવાબદારીઓ સૌની એક સરખી છે. જો આ અને દેશની અન્ય યુવા નારીઓ વિચાર ક્રાંતિ અભિયાનમાં પોતાની જવાબદારી નિભાવે તો નવયુગના નવોદયનો અહેસાસ સૌને થઈ શકે છે.